હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. આજે આપણે બનાવીશું ગાજર અને મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું. ગાજરનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા માટે આપણને જોઈશે વરિયાળી 1 ચમચી લીંબુનો રસ, 2 ચમચી મેથીના કુરિયા, 1 ચમચી અથાણાનો મસાલો અને 1 ચમચી મીઠું અને 2 ચમચી તેલ. ગાજરને આ રીતના છીણીને એના ઉપરનું અને નીચેનું કાઢી લેવાના અને મરચાંને પણ આ રીતના કાપીને એની પણ ચીરી કરી લેવાની. એ જ રીતના આપણે ગાજરને પણ કાપી લઈશું. બસ મેં આ રીતના બધા ટુકડા કરી લીધા છે. અહીં મેં 250 ગ્રામ ગાજર અને 150 ગ્રામ મરચાં લીધા છે. મેં અહીંયા આ એક બાઉલ લઈ લીધું છે. એમાં આપણે આ બંને વસ્તુ નાખી લઈશું. એમાં આપણે ઉપરથી તેલ પાડીશું. એક ચમચી મીઠું, આ 1 લીંબુનો રસ, અથાણાનો મસાલો, રાઈના કુરિયા અને છેલ્લે આપણે હળદર નાખી લઈશું. પાછું ફરી મિક્સ કરી લઈશું બધું. અને હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. બસ તો રેડી છે ફ્રેન્ડ્સ આપણું આ ગાજર મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું ખાવા માટે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.